હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું દૂધી ચણા દાળનું શાક. તો ફ્રેન્ડ્સ, તમે દૂધી દાળનું શાક તો અનેક વખત બનાવ્યું હશે, પણ એક વખત આ નવી રીતે બનાવો, આંગળા ચાટીને ખાશો એટલું સરસ આ શાક તૈયાર થશે. એકદમ મસ્ત મસાલો તૈયાર કરેલો છે અને શાક પણ એક અલગ રીતે બનાવેલું છે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ ચટપટા મસાલા સાથે દૂધી ચણાની દાળનું શાક. એના માટે મેં અડધો નંગ દૂધી લીધી છે. વજનમાં જોઈએ તો 300 ગ્રામ જેટલી છે. એની સાથે જ મેં 1/4 કપ ચણાની દાળ ઓવરનાઇટ પાણીમાં પલાળીને લીધેલી છે. અહીંયા તમે જુઓ કે હાથેથી કટ કરતાં દાળનો દાણો એકદમ આરામથી કટ થઈ જાય છે. દાળ આ રીતે સરસ પલળેલી હશે ને તો જ તમારું ચણાની દાળ અને દૂધીનું શાક પરફેક્ટ બનશે. તો ચણાની દાળ સાઈડ પર રાખી દેશું અને દૂધી સમારી લેશું. ઘણા વ્યક્તિને દૂધીનું શાક પસંદ નથી હોતું, પણ તમે જો આ રીતે દૂધીનું શાક બનાવશો ને તો ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. દૂધીની છાલ ઉતારી લીધી છે. હવે દૂધીના 2 ભાગ કરી લેશું. અહીંયા તમે જુઓ કે એકદમ કૂણી અને તાજી દૂધી છે. આ રીતે દૂધી લેવાની. પોચી પડેલી કે પાકેલી દૂધી હોય ને એવી દૂધીનો ઉપયોગ આપણે નથી કરવાનો. બહુ મોટા પીસમાં દૂધી સમારવાની નથી, એટલે બને એટલી પાતળી સ્લાઇસમાં આ રીતે કટ કરી લેવાનું. અહીં આપણે આ રીતે દૂધીના પીસ કરી લેવાના છે. દૂધી આ રીતે આપણે નાના પીસમાં જ સમારી લીધી છે. સમારેલી દૂધીના ટુકડા આપણે કુકરમાં ઉમેરી દઈશું. અને જે આપણે ચણાની દાળ પલાળીને લીધેલી ને એ દાળને મેં 2 પાણીથી ધોઈ લીધી છે. દાળનો ઉપયોગ કરતાં પહેલાં ધોવી ખાસ જરૂરી છે. આખી રાત પલળેલી દાળ હોય ને એટલે એમાં એક સ્મેલ આવી જતી હોય છે. ધોઈ લેશો એટલે દાળ એકદમ સરસ ચોખ્ખી થઈ જશે. તો દૂધી અને દાળ બંને આપણે કુકરમાં લઈ લેશું. ચપટી જેટલી હળદર ઉમેરશું અને સાથે થોડું મીઠું પણ ઉમેરી દઈશું. આ ટાઈમે હળદર અને મીઠું ઉમેરવાથી દાળ અને દૂધીમાં મીઠું સરસ ચડી જશે. પરિણામે શાક ખાવા ટાઈમે બિલકુલ ફીકું નહીં લાગે. એની સાથે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી દઈશું. કુકરનું ઢાંકણ ઢાંકી અને 3 સીટી કરી લેશું. હવે કુકરમાં સીટી થાય ત્યાં સુધીમાં આપણે એક મસાલા પેસ્ટ તૈયાર કરી લઈએ. તો અહીંયા એક વાટકીમાં આપણે 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચી હળદર પાવડર અને 1 ચમચી ધાણા જીરું ઉમેરશું. અને સાથે 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પણ ઉમેરી દઈશું. થોડું પાણી ઉમેરી અને મસાલા મિક્સ કરી લેશું. આ રીતે મસાલા પેસ્ટ બનાવીને શાકમાં ઉમેરશો ને એટલે મસાલા બળશે નહીં અને શાકનો કલર એકદમ મસ્ત આવશે. કુકરમાં 3 સીટી થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. કુકર ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે શાકનો સ્પેશિયલ વઘાર કરી લઈએ. ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરશું. એની સાથે જ 1 ચમચી ધાણા, 1 ચમચી વરિયાળી અને 1 ચમચી સફેદ તલ ઉમેરશું. વઘાર સરસ કકડાવી લેશું. વઘાર સરસ કકડી ગયો છે. ચપટી હિંગ ઉમેરશું અને એની સાથે જ 1 ડાળ મીઠા લીમડાના પાન ઉમેરશું. 1 મીડિયમ સાઇઝની ડુંગળી ક્રશ કરીને લીધેલી છે એ ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમારા ઘરમાં પણ દૂધી ચણાની દાળનું શાક તમે બનાવતા જ હશો, પણ એક વખત આ નવી રીતે બનાવો. ઘરમાં નાનાથી મોટા બધાને ખૂબ જ પસંદ આવશે અને સ્વાદ તો એવો બનશે કે તમે એક વખત બનાવશો ને તો આ શાકનો સ્વાદ તમારી દાઢે રહી જશે. તો થોડી જ વારમાં ડુંગળીની પેસ્ટ સંતળાઈ ગઈ છે. તો અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ટમેટાં ક્રશ કરીને લીધેલા છે એ પણ ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. હવે ટમેટાં અને ડુંગળી સરસ સંતળાઈ જાય અને ઝડપથી સોફ્ટ થઈ જાય એ માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. મીઠું આપણે દૂધી અને દાળ બાફવામાં ઉમેરેલું છે એટલે જાળવીને ઉમેરવાનું. હવે જે આપણે મસાલા પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે ને એમાં એક વખત ચમચી ફેરવી અને મસાલા પેસ્ટ આપણે કડાઈમાં ઉમેરી દઈશું. આ રીતે મસાલા પેસ્ટ બનાવીને ઉમેરશો ને એટલે મસાલા થોડા ફૂલી જશે અને શાક વધારે સ્વાદિષ્ટ બનશે. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આ ગ્રેવીને સાંતળી લેશું. મિનિટ ઢાંકણ ઢાંકી દેશું જેથી ગ્રેવી આપણી ઝડપથી તૈયાર થઈ જાય.
થોડી વાર પછી ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે ગ્રેવી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે અને ઢાંકણ ખોલતા સુગંધ પણ એટલી મસ્ત આવી રહી છે ને કે ગ્રેવી જ ખાવાની ઈચ્છા થઈ જાય. હવે ગ્રેવી તૈયાર થઈ ત્યાં સુધીમાં કુકરમાં હવા પણ રિલીઝ થઈ ગઈ છે. અને અહીંયા જુઓ કે દૂધી અને દાળ એકદમ સરસ બફાઈ ગયા છે. દાળનો દાણો ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે એકદમ મેશ થઈ જાય છે. ગ્રેવી એકદમ સરસ તૈયાર થાય ને એટલે બાફેલા દૂધી અને દાળ આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું. દૂધી દાળ બાફવા ટાઈમે પ્રમાણસર જ પાણી ઉમેરવાનું, જેથી આપણે પાણી સહિત જ દૂધી અને દાળ કડાઈમાં ઉમેરી શકીએ, જેથી શાકના બધા જ પોષક તત્વો આપણને મળે. હવે શાકને એકદમ સરસ સ્વાદિષ્ટ બનાવવા માટે અહીંયા મેં 2 ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો લીધો છે. અત્યારે મેં કાચા જ સિંગદાણાનો ભૂકો લીધો છે. તમે ઈચ્છો તો શેકેલા સિંગદાણાનો ભૂકો પણ ઉમેરી શકો છો. થોડો સિંગદાણાનો ભૂકો ઉમેરશું ને એટલે ગ્રેવી સરસ ઘટ થશે, સાથે શાકનો સ્વાદ પણ સરસ આવશે. બધું મિક્સ કરી દીધા પછી ફરી થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી ગ્રેવીની એકદમ મસ્ત ફ્લેવર દૂધી અને દાળ સાથે મિક્સ થઈ જાય. હવે થોડી વાર પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે શાકમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી ગયું છે. હવે શાકને એકદમ રીચ ટેસ્ટ આપવા માટે 1 ચમચી આપણે ઘી ઉમેરશું. આ રીતે છેલ્લે થોડું ઘી ઉમેરશો ને એટલે શાક એટલું મસ્ત તૈયાર થશે કે ખાવાવાળા વખાણ કરતા નહીં થાકે. અને થોડી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું. ઘી શાક સાથે મિક્સ કરી લેશું અને ફરી આપણે એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દઈશું, જેથી ઘીની એકદમ સરસ ફ્લેવર શાક સાથે મિક્સ થઈ જાય. એકાદી મિનિટ પછી શાક ચેક કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે બધું જ તેલ છૂટું પડી ગયું છે, સાથે જ શાકનો લુક પણ એકદમ મસ્ત આવી ગયો છે. તો જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું દૂધી દાળનું શાક તૈયાર થઈ ગયું છે. શાક સર્વ કરશું તો આપણે ફુલકા રોટલી અને દૂધી દાળનું શાક તો બનાવી લીધું, એની સાથે જ આપણે કેરીની ખાટી મીઠી ચટણી પણ સર્વ કરશું. આની રેસીપી મેં તમારી સાથે થોડા દિવસ પહેલાં જ શેર કરેલી છે, લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો તૈયાર છે દૂધી ચણાની દાળનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ માપ અને બધી જ ટિપ્સ સાથે બનેલા દૂધી ચણાના દાળની શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.